હું તો તમને રોજ ઇનામ આપું છું, બરાબર? તમારી જેવી ખુશી હોય ને એવી આજે મને ખુશી થાય છે. મા બાપાને ડોલા મળતા આવે છે. આજે હું લોકોને રોજ ગિફ્ટ આપું છું ને, માતાજીની કૃપાથી FM રેડિયો વાળાએ જે બેસ્ટ ગરબા વિનર હોય એવું મારું સિલેક્શન કર્યું છે. તો FM રેડિયોને હું આભાર માનીશ અને બધા મિત્રોને પણ જઈશું. તમે જેવું લોકોને આપો એવું ભગવાન તમને આપતા હોય છે. તો આજે હું પણ એક લકી વિનર બન્યો છું FM રેડિયોના બેસ્ટ પરફોર્મન્સ. ચાલો તમને બતાવું. 92.7 Big FM વર્લ્ડ. This is RJ મેઘા. આવી છું આજે નીલકંઠ એવન્યુમાં એન્ડ ઓફકોર્સ આપણી સાથે એક વિનર છે અને એમને હું બસ અત્યારે ગિફ્ટ આપવા જઈ રહી છું. સો થેન્ક યુ સો મચ. થેન્ક યુ મેડમ.